ખાસ કરીને મોલારિટી વિશેના દાખલાઓ સમજેલા હતા. તો મોલારિટીના બીજી મેથડ જે છે M1V1 M2V2 સૂત્રો ઉપર આધારિત દાખલાઓ જોઈએ, સાથે સાથે ટેક્સ્ટ બુકના સ્વાધ્યાયના દાખલાઓ સમજીએ. બરાબર છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણી પાસે સૂત્ર છે M1V1 M2V2. તો એને આપણે કઈ રીતે સમજવાનું થાય? દાખલા તરીકે બે દ્રાવણની સરખામણી કરેલી હોય, જેમ કે 0.2 મોલર NaOH ના 1 લિટર જલીય દ્રાવણમાંથી 1 મોલર NaOH નું જલીય દ્રાવણ બનાવવા માટે કેટલા કદની જરૂર પડે? બરાબર છે. 0.2 મોલર NaOH ના 1 લિટર જલીય દ્રાવણમાંથી 1 મોલર NaOH નું જલીય દ્રાવણ બનાવવા માટે કેટલા કદની જરૂર પડે? તો M1V1 M2V2. બરાબર છે. તો 0.2 મોલર NaOH એટલે અહીંયા M1 બરાબર છે 1 લિટર એટલે 1000 મિલીલીટર અને M2 એટલે 1 મોલર અને કદ કેટલું આપેલું છે તો ભાઈ V2 એ શોધવાની જરૂરિયાત છે. તો V2 બરાબર તમારી પાસે કેટલા મળશે? 200 ml. હવે સેમ આ જ મેથડથી સ્વાધ્યાયનો એક દાખલો છે કે મિથેનોલની ઘનતા 0.793 કિલોગ્રામ પ્રતિ લિટર છે, તો તેનું 0.25 મોલર અને 2.5 લિટર દ્રાવણ બનાવવા માટે કેટલું કદ જોઈએ? એટલે આ અંતિમ સાંદ્રતા છે. શરૂઆતની સાંદ્રતા M1 અને V1 એ કદ આપણે શોધવાનું છે. શાના ઉપરથી મળશે? તો ઘનતા ઉપરથી મળશે. એટલે મિથેનોલની ઘનતા 0.793 કિલોગ્રામ પ્રતિ લિટર છે, તો એને 0.793 મલ્ટીપ્લાય 10⁻³ ગ્રામ પ્રતિ લિટરમાં કન્વર્ટ કરીશું. તો M1 શોધવાનું છે, V1 પણ શોધવાનું છે. M2 નું મૂલ્ય 0.25 મોલર છે, V2 નું મૂલ્ય 2.5 લિટર છે. તો સૌપ્રથમ આપણે મિથેનોલનો અણુભાર શોધીશું. તો એક કૌંસમાં કાર્બન મિથેનોલનો અણુસૂત્ર CH3OH મળે, એક કૌંસમાં કાર્બન વત્તા 4 કૌંસમાં હાઇડ્રોજન વત્તા 1 કૌંસમાં ઓક્સિજન, એટલે 1 × 12 વત્તા 4 × 1 વત્તા 1 × 16 એટલે 12 વત્તા 4 વત્તા 4 એટલે 32 ગ્રામ પ્રતિ મોલ. હવે જુઓ તો મોલારિટી બરાબર આપણે ઘનતાના છેદમાં આણ્ય દળ મળતું હોય છે. ઘનતાના છેદમાં આણ્ય દળ બરાબર મોલારિટી કેવી રીતે મળે? તો ઘનતાનું સૂત્ર આપણને ખબર છે, દળ ભાગ્યા કદ. તો હવે દળ ભાગ્યા આણ્ય દળ એટલે મોલ પ્રતિ લિટર એટલે મોલારિટી મળે. તો હવે આ ઘનતાનું મૂલ્ય છે 0.793 × 10⁻³ ગ્રામ પ્રતિ લિટર. બરાબર છે ને? આણ્ય દળ છે 32, એટલે મોલારિટીની વેલ્યુ કેટલી મળશે? 24.781 મોલ પ્રતિ લિટર આપણને મળે. તો હવે આપણે સૂત્ર એપ્લાય કરી શકીએ. M1V1 M2V2. તો M1 નું મૂલ્ય 24.781 મોલારિટી છે, V1 શોધવાનું છે. M2 નું મૂલ્ય ઓલરેડી 0.25 આપેલું છે, V2 નું મૂલ્ય પણ 2.5 લિટર આપેલું છે. તો આના ઉપરથી V1 ની જે વેલ્યુ છે 0.0252 લિટર એટલે કે 25.22 મિલીલીટર આપણે પ્રાપ્ત થતું જોવા મળે. આપણે એવું ધ્યાનમાં રાખીશું. ત્યાર પછી સ્વાધ્યાયનો 1.35મો દાખલો. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો 1.35મો દાખલો, એમાં તમને એવું કીધું છે કેલ્શિયમ કાર્બોનેટ જલીય HCl સાથે પ્રક્રિયા કરે છે, જે સમીકરણમાં આપણે સમજી શકીએ છીએ. બરાબર. અને CaCl2 અને CO2 આપે છે. તો 25 મિલીલીટર 0.75 મોલર HCl સાથે સંપૂર્ણ રીતે પ્રક્રિયા કરવા માટે કેલ્શિયમ કાર્બોનેટનું કેટલું દળ જોઈએ? તો બહુ સરળ દાખલો છે વિદ્યાર્થી મિત્રો. તો કેલ્શિયમ કાર્બોનેટ પ્લસ 2 મોલ HCl એટલે CaCl2 પ્લસ H2O પ્લસ CO2. તો આમાં કેલ્શિયમ કાર્બોનેટનું મોલર દર આપણે પહેલા ગણીશું. કેલ્શિયમનો પરમાણુ ભાર 40 લેવાનો, કાર્બનનો 12 અને ઓક્સિજનનો 16, એટલે 100 યુનિફાઈડ માસ મળશે. અને HCl નું મોલર દર 36.5, પણ 2 મોલ માટે ગણીએ તો 73 ગ્રામ આપણને મળશે, એટલે 73 યુનિફાઈડ માસ. બરાબર છે? આપણે એ ખાસ ધ્યાનમાં રાખીશું. ગ્રામ પ્રતિ મોલ. બરાબર છે? આ આપણે ધ્યાનમાં રાખીશું, ગ્રામ પ્રતિ મોલ. બરાબર છે? તો HCl નું જે મોલર દર છે એ આપણને અહીંયાથી ખબર પડે કે ભાઈ 36.5 ગ્રામ પ્રતિ મોલ છે. તો હવે મોલારિટીનું સૂત્ર 1000 × HCl નું દળ છેદમાં HCl નું મોલર દળ ગુણ્યા કદ મિલીલીટરમાં. તો 0.75 મોલારિટી આપેલી જ છે ઓલરેડી. બરાબર. અને 1000 × HCl નું દળ શોધવાનું છે. મોલર દળ 36.5 અને આ 25 ml એટલે 25 × 100 એટલે 40, એટલે 0.75 × 36.5 છેદમાં 40 એટલે 0.6843 ગ્રામ એ શું મળશે? HCl નું દળ મળે છે. HCl નું દળ મળે છે.
તો હવે તમે સમીકરણ તરફ જુઓ. સમીકરણ તરફ આપણે એવું કન્સિડર કરીશું કે ભાઈ 73 ગ્રામ HCl કે 100 ગ્રામ CaCO3 સાથે પ્રક્રિયા કરે છે ગ્રામ પર મોલ. તો 0.6843 ગ્રામ HCl પ્રક્રિયા કરવા માટે કેટલો કેલ્શિયમ કાર્બોનેટ જોઈશે? તો 100 ગુણ્યા 0.6843 ડિવાઇડેડ બાય 73 એટલે 0.9373 ગ્રામ કેલ્શિયમ કાર્બોનેટની જરૂર પડે. આપણે એવું ધ્યાનમાં રાખીશું. સમજાય છે દરેક જણાને? બરાબર છે. તો આ પ્રમાણે આપણે આને ધ્યાનમાં રાખવાનું થશે. ઓકે, તો હજુ પણ સ્વાધ્યાયના કેટલાક દાખલાઓ બાકી છે, તો એને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. ઓકે, સ્વાધ્યાયમાં જોવું પડશે અને સ્વાધ્યાયમાં છે આપણી પાસે 1.36મો દાખલો. 1.36માં દાખલામાં એવું કીધું છે કે પ્રયોગશાળામાં મેંગેનીઝ ડાયોક્સાઇડની જલીય હાઇડ્રોક્લોરિક એસિડ સાથે નીચે પ્રમાણેની પ્રક્રિયા કરીને ક્લોરીન વાયુ બનાવવામાં આવે છે. એટલે કે 4 મોલ HCl વત્તા મેંગેનીઝ ડાયોક્સાઇડ gives 2 મોલ H2O plus NaCl2 plus Cl2. આ રીતે આપણને રિએક્શન આપેલી છે. તો પ્રશ્ન એવો કરો છો કે 5 ગ્રામ મેંગેનીઝ ડાયોક્સાઇડ સાથે HCl ના કેટલા ગ્રામ પ્રક્રિયા કરશે? HCl ના કેટલા ગ્રામ પ્રક્રિયા કરશે? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીં એવું ધ્યાનમાં રાખીશું કે પહેલા HCl નું દળ ગણીશું. એટલે કેવી રીતે કે ભાઈ 1 મોલ માટે 36.5, તો 4 મોલ માટે કેટલા? તો 146 ગ્રામ એવું થાય. મેંગેનીઝ ડાયોક્સાઇડ માટેની આપણે વાત કરીએ તો ભાઈ એનું મોલર દર આપણે ગણી નાખશું. 1 મોલ માટે છે એટલે 87 ગ્રામ આપણને મળે. બરાબર. તો હવે આપણે સમીકરણ મુજબ એવું ત્રિરાશી પદ લખી શકીએ કે 87 ગ્રામ મેંગેનીઝ ડાયોક્સાઇડ સાથે 146 ગ્રામ HCl પ્રક્રિયામાં જોડાય તો 5 ગ્રામ મેંગેનીઝ ડાયોક્સાઇડ સાથે કેટલા ગ્રામ HCl જોડાય? તો 8.39 ગ્રામ HCl આપણને પ્રાપ્ત થતું જોવા મળે. આપણે એવું ધ્યાનમાં રાખીશું. ત્યાર પછી સ્વાધ્યાયનો 1.29મો દાખલો. બરાબર છે. તો 1.29માં દાખલાનો છે શું? તો એક દ્રાવણ કે જેમાં ઇથેનોલના મોલસ 0.04 છે. દ્રાવણમાં ઇથેનોલની પાણીમાં મોલારિટી ગણો. પાણીની ઘનતા 1 છે એવું ધરી લેવાનું છે. તો સૌપ્રથમ આપણે પાણીની ઘનતા ઉપરથી પાણીનું દળ શોધીશું. એટલે પાણીની ઘનતા બરાબર પાણીનો દળ છેદમાં પાણીનું કદ. હવે પાણીનું કદ એટલે તો જનરલી 1 લિટર આપણે એવું જનરલી સ્વીકારીએ છીએ. 1 લિટર એટલે 1000 મિલીલીટર અને ઘનતા 1 ગ્રામ પ્રતિ મિલીલીટર છે. એટલે ક્રોસ ગુણાકાર કરો એટલે પાણીનું દળ મળે તમને 1000 ગ્રામ. હવે 1000 ગ્રામ જે મળે તો 1 લિટર દ્રાવણમાં H2O ના મોલ ગણીએ તો આ પાણીનું દળ 1000 ગ્રામ છેદમાં 18 એનો મોલર દળ આણ્વીય દળ એટલે દળના છેદમાં આણ્વીય દળ એ સૂત્ર છે આપણી પાસે. તો આપણે મોલ H2O ના મોલ આપણે કેટલા મળશે? 55.55. તો હવે આપણે પાણીના મોલન્સ વત્તા ઇથેનોલના મોલન્સનું મૂલ્ય 1 થાય. તો આમાંથી પાણીના મોલન્સ બરાબર 1 ઓછા ઇથેનોલના મોલન્સ. હવે આ ઇથેનોલના મોલન્સ આપણને આપેલા છે 0.04 એટલે 0.96 આપણને મળશે. હવે 0.96 જે મળે એ કોના મોલન્સ મળ્યા? H2O ના મોલન્સ મળ્યા. તો H2O ના મોલન્સ બરાબર પાણીના મોલ છેદમાં પાણીના મોલ વત્તા ઇથેનોલના મોલ. આપણે એવું ધ્યાનમાં રાખીશું. તો હવે આમાં કિંમત લખીશું કે ભાઈ પાણીના મોલન્સનું મૂલ્ય કેટલું? 0.96. પાણીના મોલ કેટલા મળ્યા? 55.55 અને આ પણ 55.55 વત્તા ઇથેનોલના મોલ. તો હવે આપણે ક્રોસ ગુણાકાર કરીએ તો 55.55 વત્તા ઇથેનોલના મોલ અને 0.96 ને છેદમાં લઈ લઈએ તો 57.86 એનો ગુણોત્તર મળે. એટલે ઇથેનોલના મોલ બરાબર 57.86 ઓછા 55.55 બરાબર 2.3145 મોલ ઇથેનોલના મોલ આપણને મળે. હવે ઇથેનોલનો મોલ પાણીમાં મોલારિટી ગણવી હોય તો મોલ પ્રતિ લિટર સિમ્પલ. તો ઇથેનોલના મોલ મળી ગયા 2.315 અને લિટર તો 1 છે એટલે મોલારિટી પણ આપણે 2.3145 મોલારિટી આપણને ઇથેનોલની પાણીમાં મોલારિટીનું મૂલ્ય એટલું મળશે. ઓકે, હવે આપણે શરૂઆતમાં જે જોયું તે પ્રમાણે કે ભાઈ 500 મિલીલીટર 5 મોલર સાંદ્રતા ધરાવતા દ્રાવણમાં 1500 મિલીલીટર પાણી ઉમેરી મંદ કરવામાં આવ્યું તો મંદ દ્રાવણની મોલારિટી કેટલી? તો M1V1 બરાબર M2V2. તો M1 નું મૂલ્ય કેટલું છે? તો કે ભાઈ 5 મોલર. V1 નું મૂલ્ય કેટલું છે? 500 ml. અને M2 નું મૂલ્ય કેટલું છે? તો એ શોધવાનું છે અને V2 નું મૂલ્ય 1500 મિલીલીટર. તો એ આપણે હંમેશા યાદ રાખવું કદનો એકમ એક સરખો હોવો જોઈએ. તો આ 500 મિલીલીટર છે તો આટલે 1500 મિલીલીટર છે.
બરાબર છે. તો આ 1500 એટલે 1/3 એટલે 5/3 એટલે 1.66 એ મંદ દ્રાવણની મોલારિટી આપણને પ્રાપ્ત થતી જોવા મળે, આપણે એવું ધ્યાનમાં રાખીશું. ઓકે, તો આ ધ્યાનપૂર્વક બધા દાખલાઓ નોટની અંદર ગણવાના છે. થેન્ક યુ વેરી મચ.